નમસ્તે બાળકો, કેમ છો બધા? મજામાં ને બાળકો? આજે આપણે પ્રકરણ નંબર 11 ભારતનું ન્યાયતંત્ર, એમાં વડી અદાલત વિશેની ચર્ચા આપણે આજે કરવાની છે. ગયા લેક્ચરમાં આપણે સર્વોચ્ચ અદાલતની માહિતી મેળવી. ટૂંકમાં 2 મિનિટમાં રિવાઇઝ કરી લઈએ. 28 જાન્યુઆરી 1950 ના રોજ સર્વોચ્ચ અદાલતની શરૂઆત કરવામાં આવી હતી. સર્વોચ્ચ અદાલત એ આપણા દેશના ન્યાયતંત્રની આ રીતનું ન્યાયતંત્ર છે બાળકો, ત્રિકોણ આકારનું. એમાં સૌથી ઉપર અહીંયા આવશે સર્વોચ્ચ અદાલત, ત્યાર પછી અહીંયા નીચે આવશે વડી અદાલત, એની નીચે આવે જિલ્લા અદાલત, સૌથી છેલ્લે આવે તાલુકા. બરાબર, આપણા દેશનું જે ન્યાયતંત્ર છે એમાં સળંગ વ્યવસ્થા છે. આ બધી અદાલતો એકબીજાની સાથે સંકળાયેલી છે. નો ડાઉટ બંધારણે ન્યાયતંત્રને સ્વતંત્ર જાહેર કર્યું છે, પણ એક વસ્તુ મગજમાં યાદ રાખજો કે આ દરેક અદાલતો એકબીજાની નીચે કામ કરવાનું. ઓમ જોવા જાવ તો સ્વતંત્ર જ છે આપણું ન્યાયતંત્ર. સર્વોચ્ચ અદાલત જે છે એની નીચે દેશની બધી વડી અદાલતોએ કામગીરી કરવાની છે, એની દેખરેખ હેઠળ. પછી વડી અદાલત છે તો એની નીચે દરેક રાજ્યમાં વડી અદાલત હશે, દરેક રાજ્યમાં. એની નીચે જેટલા જિલ્લામાં જિલ્લા અદાલત હોય એ જિલ્લા અદાલતોએ વડી અદાલતની દેખરેખ હેઠળ કામગીરી કરવાની છે. અને દરેક તાલુકામાં જે અદાલત હશે એને જિલ્લા અદાલતની દેખરેખ હેઠળ કામગીરી કરવાની હોય છે. તાલુકામાં કોઈ વ્યક્તિને ન્યાય જોતો હોય તો પેલા અદાલતમાં જવું પડશે. અહીંયાથી એને સંતોષ ન થાય જિલ્લા અદાલત, ત્યાંથી નહીં સંતોષ ન થાય વડી અદાલત, ત્યાંથી નહીં સંતોષ ન થાય, સળંગ છે. એના માટે આપણે એક ઉદાહરણ જોઈએ. મારું પોતાનું જ ઉદાહરણ લો કે ભાઈ, માની લ્યો મારા કોઈ, હું કોઈ ગામડામાં રહું છું, ગામડા લેવલે તાલુકા અદાલત હશે. તો માની લ્યો કે મારા કુટુંબના કોઈ વ્યક્તિનું કોઈ વ્યક્તિએ ખૂન કરી નાખ્યું, હોય હું એને ઓળખું છું, સૌથી પહેલાં તો મારે પોલીસ ફરિયાદ કરવી પડશે. ત્યાંથી મારો કેસ જશે તાલુકા અદાલતમાં, પોલીસ વાળા જે રિપોર્ટ બનાવીને દેશે એના આધારે. હવે માની લ્યો કે ભાઈ અદાલતે એ વ્યક્તિને, તાલુકા અદાલતે એ વ્યક્તિને 5 વર્ષની સજા કરી, પણ મને એમ લાગે કે ભાઈ હજી મને ન્યાય પૂરતો જોઈએ એટલો મેળો નથી. મારા કુટુંબના વ્યક્તિનું ઓલા વ્યક્તિએ ખૂન કરી નાખ્યું અને એને ખાલી 5 જ વર્ષની સજા, તો હજી મારે ન્યાય જોઈએ છે, તો હું તાલુકા અદાલતમાંથી જઈશ જિલ્લા અદાલતમાં. અમારી જિલ્લા અદાલતમાં એ કેસ ચાલ્યો, જિલ્લા અદાલતે એ વ્યક્તિને 7 વર્ષની સજા કરી. હજી મને એમ લાગે છે કે ના ભાઈ, મને ન્યાય નથી મેળવ્યો, હજી ઓલા વ્યક્તિને વધારે સજા થવી જોઈએ કે જેણે મારા કુટુંબના સભ્યોનું ખૂન કરી નાખ્યું છે, તો હું જઈશ રાજ્યમાં જે વડી અદાલત આવેલી હશે ત્યાં આવડો આ કેસ ચાલશે. અહીંયા માની લ્યો કે ભાઈ એ વ્યક્તિને આજીવન કેદની સજા થઈ, એટલે કે આખી જિંદગી જેલમાં જ રહેવા. હજી મને એમ લાગે કે ના ભાઈ, એને તો ફાંસી જ થવી જોઈએ, આજીવન કેદ એનું હાલે, તો હજી મારી પાસે એક રસ્તો છે, હું વડી અદાલતમાંથી ક્યાં જઈશ? સર્વોચ્ચ અદાલત. હવે મારે તમને જે મુદ્દો સમજાવવો છે એના ઉપર આવું છું. તાલુકા અદાલતે આરોપી જે વ્યક્તિ હતો એને 5 વર્ષની સજા કરી, જિલ્લા અદાલતે જે વ્યક્તિ આરોપી હતો એને 7 વર્ષની સજા કરી, વડી અદાલતે એ વ્યક્તિને આજીવન કેદની સજા કરી. હજી મને એમ લાગે કે ના, હજી વધારે સજા થવી જોઈએ. સર્વોચ્ચ અદાલતમાં એ કેસ ચાલ્યો અને સર્વોચ્ચ અદાલતે એ વ્યક્તિને, માની લ્યો કે ભાઈ આખા કેસની સ્ટડી કરીને 5 વર્ષની સજા કરી, તો મારે તમને સમજાવવું છે એ જ કે ભાઈ સર્વોચ્ચ અદાલતનો જે ચુકાદો, આ શબ્દ તમારા માટે નવો છે, ચુકાદો એટલે નિર્ણય, ચુકાદો એટલે શું? નિર્ણય, ડિસિઝન. સર્વોચ્ચ અદાલતે 5 વર્ષ કહી દીધા એટલે એ અંતિમ ચુકાદો ગણાય, એના ઉપર એક જ અદાલતમાં હું ન જઈ શકું. એ ચુકાદો બધાએ માનવો પડે. પછી હું એમ કહું કે ના હો ભાઈ, આ એની જગ્યાએ આ સજા ફાઇનલ હાલો, આ કેન્સલ એમનું હાલે. એ જે સજા આપે કદાચ 5 વર્ષની જગ્યાએ ફાંસી નહીં આપે તોય ભલે, 5 વર્ષની આપે તોય ભલે,
અને હાઉ મુક્ત કરી દે તો એ ભલે ભાઈ નિર્દોષ છે. તો આપણા દેશનું ન્યાયતંત્ર સળંગ છે, એકબીજાની સાથે સંકળાયેલું છે. અને બીજી વસ્તુ મારે તમને ઉદાહરણ દ્વારા એ સમજાવી હતી કે ભાઈ સર્વોચ્ચ અદાલતનો જે ચુકાદો છે અંતિમ ગણાશે, એની ઉપર કોઈ નહીં આવે. તો દરેક રાજ્યની અંદર વડી અદાલતો છે. અહીંયા પહેલા જ પોઈન્ટમાં લખ્યું છે કે ભારતના ન્યાયતંત્રમાં વચલી કડીરૂપ આ બધાને જોડતી અદાલત એટલે વડી અદાલત. આગળ શું કહે છે બીજા પોઈન્ટમાં, પ્રત્યેક રાજ્યમાં એક વડી અદાલતની રચનાની જોગવાઈ આપણા બંધારણમાં કરેલી છે. બંધારણમાં જોગવાઈ છે કે દરેક રાજ્યની અંદર એક વડી અદાલત હોવી જોઈએ. દરેક રાજ્યમાં એક શું હોવી જોઈએ, વડી અદાલત. તો એ જોગવાઈ છે. પણ હારવાર રાષ્ટ્રપતિને ઈ પાવર આપવામાં આવ્યો છે કે રાષ્ટ્રપતિ બે અથવા વધુ રાજ્ય વચ્ચે એક જ વડી અદાલત રાખવાની સત્તા રાષ્ટ્રપતિ પાસે છે. ઘણીવાર નાના નાના રાજ્ય હોય તો અહીંયા વડી અદાલત બે રાજ્ય વચ્ચે એક રાખશે. બે ઉદાહરણ આપ્યા છે. બંધારણમાં તો સ્પષ્ટ લખ્યું છે કે ભાઈ દરેક રાજ્યમાં રાજ્ય દીઠ એક વડી અદાલત, અંગ્રેજીમાં કહેવાય હાઈકોર્ટ, હોવી જોઈએ. અહીંયા બે ઉદાહરણ આપ્યા છે. પહેલું પંજાબ હરિયાણા આ બે રાજ્ય છે, ચંદીગઢ આ ત્રણેય વચ્ચે એક જ વડી અદાલત છે. પંજાબ હરિયાણા અને ચંદીગઢ આ કેન્દ્ર શાસિત પ્રદેશ છે અને આ બે રાજ્ય છે. આ ત્રણેય વચ્ચે કેટલી વડી અદાલત છે, એક જ છે. એવું બીજું ઉદાહરણ સાત બહેનો, સાત બહેનો એટલે જેને સેવન સિસ્ટર્સ તરીકે આપણે ઓળખીએ છીએ, સાત રાજ્ય ઉત્તર પૂર્વના એના અહીંયા નામ લખ્યા છે. આસામ, મણિપુર, મેઘાલય, નાગાલેન્ડ, ત્રિપુરા, મિઝોરમ, અરુણાચલ પ્રદેશ, આ સાત રાજ્યો જે છે આ સાત રાજ્યો વચ્ચે એક જ વડી અદાલત છે બાળકો. અને એનું મેઇન જે વડી અદાલત છે એવી છે આસામ. એટલે મણિપુર રાજ્યના લોકોને વડી અદાલતમાં જવું હોય તો અહીંયા જવું પડશે. સાત રાજ્ય વચ્ચે એક છે. આવા બે ઉદાહરણ છે. રાષ્ટ્રપતિ પાસે જ બધો પાવર છે બાળકો. કાલ હવે રાષ્ટ્રપતિને એમ લાગે કે ભાઈ આ સાતે સાત રાજ્યો વચ્ચે અલગ અલગ અદાલત કરી નાખવી છે તો એ કરી શકે, એ કરી શકે. એ બે રાજ્ય વચ્ચે એક વડી અદાલત કરી શકે, અલગ અલગ રાજ્ય વચ્ચે એ કરી શકે. બરોબર છે. તો આનો પહેલા સ્ક્રીનશોટ એક મિનિટ પાડી લ્યો, પછી આપણે વડી અદાલતની રચના અને લાયકાતો વિશેની આપણે માહિતી મેળવીએ. તો બાળકો વડી અદાલતની પ્રસ્તાવના આપણે અહીંયા જોઈ, વચલી કડીરૂપ અદાલત છે. બંધારણમાં સ્પષ્ટતા છે કે પ્રત્યેક રાજ્ય દીઠ એક વડી અદાલત રાખવાની છે, રચના કરવાની છે. પણ રાષ્ટ્રપતિ પાસે એટલો પાવર છે કે એ બે રાજ્ય વચ્ચે એક વડી અદાલત રાખી શકે છે. આવા બે ઉદાહરણ આપણે જોયા. ઓબ્જેક્ટિવ માટે ખાસ યાદ રાખજો. તમને આવો પ્રશ્ન પૂછે કે ઉત્તર પૂર્વના કયા સાત રાજ્યો વચ્ચે એક જ વડી અદાલત છે, તો આ સાતે સાતના નામ લખવાના, આસામ, મણિપુર, મેઘાલય, નાગાલેન્ડ, ત્રિપુરા, મિઝોરમ અને અરુણાચલ પ્રદેશ. અથવા એ પૂછી શકે કે ચંદીગઢ ઉપરાંત કયા બે રાજ્ય વચ્ચે એક જ વડી અદાલત છે, તો તમને ખબર હોવી જોઈએ પંજાબ અને હરિયાણા. હવે આપણે એની રચના કઈ રીતના થશે, દરેક રાજ્યમાં વડી અદાલત હશે એ વસ્તુની હવે આપણને ખબર પડી ગઈ છે. હવે વડી અદાલતના જે મુખ્ય ન્યાયાધીશ હશે એની સંખ્યા ચોપડીમાં આપેલી નથી, પણ જનરલી સાત થી નવ વચ્ચેની સંખ્યા હશે જનરલી. કારણ કે રાજ્યની મોટા મોટી અદાલત છે વડી અદાલત, અહીંયા ઘણા કેસ રોજ બરોજ આવતા હશે. સર્વોચ્ચ અદાલતમાં તો મેં તમને કીધું હતું 28 પ્લસ એક, એક મુખ્ય ન્યાયાધીશ ને પ્લસ 28, 29 ન્યાયાધીશ સર્વોચ્ચ અદાલતમાં હશે. અહીંયા કેટલા હશે એનો આંકડાનો ઉલ્લેખ ટેક્સ્ટ બુકમાં કરેલો નથી, પણ વડી અદાલતનો જે મુખ્ય ન્યાયાધીશ હશે એની નિમણૂક કરશે રાષ્ટ્રપતિ. પણ રાષ્ટ્રપતિ એકલા નહીં કરે. રાષ્ટ્રપતિ જ્યારે વડી અદાલત, કારણ કે ઇન્ટરવ્યુ અદાલતનો લેવા, વડી અદાલતના ન્યાયાધીશનું લેવાનું છે એટલે એમાં કાયદાકીય બાબતોના પ્રશ્નો પૂછવાના હશે. તો હવે કંઈ એવું જરૂરી નથી કે રાષ્ટ્રપતિ પાસે કાયદાકીય બાબતનું નોલેજ હોય. અત્યારે આપણા રાષ્ટ્રપતિ કોણ છે, તો કે રામનાથ કોવિંદ. તો એવું બની શકે કે એની પાસે કાયદાકીય નોલેજ નથી, તો ઇન્ટરવ્યુ લેવા વખતે તો કાયદાના પ્રશ્ન જ પૂછવા પડશે. તો જ્યારે વડી અદાલતના મુખ્ય ન્યાયાધીશની નિમણૂક થતી હોય બાળકો, ત્યારે રાષ્ટ્રપતિ કોની મદદ લેશે, તો કે સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશની મદદ લેશે, એને સાથે રાખીને ઇન્ટરવ્યુ લેશે. મુખ્ય ન્યાયાધીશની વાત છે. અને અહીંયા હજી એક વધારાનું હેતુ એનું યાદ કરો છો, એના
મેં તમને લાસ્ટ વિડીયોમાં કીધું એક શબ્દ આવ્યો હતો, યાદ છે મને? એડ હોક. આ 29 પ્લસ જરૂર પડે તો ટેમ્પરરી ધોરણે ન્યાયાધીશ એને એડ હોક કહેવાય. તો એવા એડ હોક ન્યાયાધીશ અહીંયા પણ હશે. જ્યારે વડી અદાલતના મુખ્ય ન્યાયાધીશને એમ લાગે કે ભાઈ આપણા રાજ્યની વડી અદાલતમાં હમણાં કેસનું ભારણ વધી ગયું છે, તો એ રાષ્ટ્રપતિને વિનંતી કરશે પત્ર લખીને કે ભાઈ અમારા રાજ્યમાં એડહોક ન્યાયાધીશની નિમણૂક કરો તમે થોડાક સમય માટે, કારણ કે કેસનું ભારણ જ એટલું વધી ગયું છે. અને બાળકો મેં તમને આની પહેલે કીધું હતું, પરમ દિવસનું દિવ્ય ભાસ્કર એટલે લગભગ 24 તારીખ કે 23 તારીખનું દિવ્ય ભાસ્કર, એમાં આ ન્યૂઝ આવ્યા હતા કે લોકડાઉનના 100 દિવસ દરમિયાન ભારતની સર્વોચ્ચ અદાલતે લગભગ 15,000 જેટલા ચુકાદા આપ્યા. લગભગ 15,000 જેટલા, બહુ મહત્વની વસ્તુ છે. લોકડાઉનમાં બધી વસ્તુ બંધ હતી, ઓનલાઈન ન્યાયાધીશ જે છે એ કેસોને સુનાવણી કરતા હતા. તે ઉપરાંત એની લાયકાતમાં શું કહે છે, કેટલાય સંખ્યા છે એનો ઉલ્લેખ ચોપડીમાં નથી. આમાં હતો એટલે તમારે યાદ રાખવાનું છે, આમાં યાદ નથી રાખવાનું. યાદ એટલું જ રાખવાનું છે કે મુખ્ય ન્યાયાધીશની નિમણૂક રાષ્ટ્રપતિ કરશે પણ એકલા નહીં કરે, હારે સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશની મદદ લેશે. હવે એની લાયકાતમાં પહેલી લાયકાત તો બધાને ખબર જ છે કે ભારતના કોઈ પણ બંધારણીય ઉચ્ચ હોદ્દા ઉપર તમારે જવું હોય તો ભારતનો નાગરિક હોવો જોઈએ. આ લાયકાત બધા માટે કમ્પલસરી છે. હવે બીજી લાયકાત, કોઈ પણ રાજ્યની નીચલી અદાલત, નીચલી અદાલત એટલે આ ગણાશે જિલ્લા અને તાલુકા, આ નીચલી અદાલતમાં 10 વર્ષનો ન્યાયાધીશ તરીકેનો, અને એમાં મેં તમને કીધું હતું કે ભાઈ 5 વર્ષનો આનો અને 5 વર્ષનો આનો હોય તો એ અનુભવ ચાલે. ટોટલ 10 વર્ષનો ન્યાયાધીશ એટલે કે જજસેક તરીકેનો અનુભવ કઈ અદાલતમાં? નીચલી. નીચલી એટલે મેં તમને ગયા વિડીયોમાં કીધું હતું કે સર્વોચ્ચ અદાલતની નીચલી કઈ ગણાશે? આ 3 ગણાશે. વડી અદાલતની નીચલી કઈ ગણાશે? આ 2 ગણાશે. અને જિલ્લા અદાલતની નીચલી કઈ ગણાશે? તાલુકા ગણાશે. તો 10 વર્ષનો નીચલી અદાલતનો ન્યાયાધીશનો અનુભવ અથવા 10 વર્ષનો વકીલાતનો અનુભવ, પણ વકીલાતનો અનુભવ ખાલી કઈ અદાલતમાં જશે? વડી અદાલત. જો સર્વોચ્ચ અદાલતમાં આવું નહોતું. સર્વોચ્ચ અદાલતમાં શું હતું તો કે ભાઈ વડી અદાલતનો 5 વર્ષનો ન્યાયાધીશનો અનુભવ અને વડી અદાલતનો 10 વર્ષનો વકીલાતનો અનુભવ, આમાં 2માં 10-10 વર્ષ આવશે. નીચલી અદાલતમાં એનો મતલબ એમ થાય ને કે તમે ડાયરેક્ટ વડી અદાલત કે સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશ ન બની શકો. સર્વોચ્ચ અદાલતનો ન્યાયાધીશ કોણ હોય તો પેલા વડી અદાલતના ન્યાયાધીશનો 5 વર્ષનો અનુભવ હોય, એટલે તમારે પેલા વડી અદાલતમાં પહોંચવું પડે. વડી અદાલતનો ન્યાયાધીશ કોણ હોય તો પેલા એ નીચલી અદાલતમાં પહોંચવું પડે. આ એનો મતલબ થાય. ડાયરેક્ટ તમે કોઈ પણ સર્વોચ્ચ અદાલત કે વડી અદાલતના ન્યાયાધીશ નથી બની શકતા. તો પેલી લાયકાત ભારતનો નાગરિક હોવો જોઈએ. બીજી લાયકાત કોઈ પણ રાજ્યની નીચલી અદાલતમાં 10 વર્ષનો ન્યાયાધીશનો અથવા વડી અદાલતમાં 10 વર્ષનો વકીલાતનો અનુભવ હોવો જોઈએ. ત્રીજી લાયકાત રાષ્ટ્રપતિના મત મુજબ પ્રસિદ્ધ કાયદાશાસ્ત્રી હોવો જોઈએ. બરોબર છે? કોના મત મુજબ? રાષ્ટ્રપતિ, કારણ કે ઇન્ટરવ્યુ કોણ લેવાના છે? રાષ્ટ્રપતિ. અહીંયા લખું જો, અને પ્રસિદ્ધ કાયદાશાસ્ત્રી એટલે કાયદાનો જાણનાર વ્યક્તિ. પછી ન્યાય આપતી વખતે એના કાયદાની જ ખબર ન હોય કે ભાઈ કાયદામાં કઈ કલમ મુજબ કેટલી સજા છે, એવું ન થાય. અને આપણા મત મુજબ નહીં, તમારી આસપાસ કોઈ વકીલ રહેતો હોય ને બહુ સારા દલીલ કરતો હોય તો એ તમારા મત મુજબ સારો કાયદાશાસ્ત્રી છે. અને છેલ્લી લાયકાત, ઉંમર 62 વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ નહીં. સર્વોચ્ચ અદાલતમાં ઉંમર હતી 65 વર્ષ, આમાં ઉંમર છે 62 વર્ષ. બરોબર છે? તો આ હતી એની લાયકાત. હવે એની જે સત્તા અને કાર્યો છે એમાં પહેલી સત્તા છે મૂળભૂત અધિકાર ક્ષેત્ર. આ અધિકાર ક્ષેત્ર દ્વારા વડી અદાલતને કેટલી સત્તા મળેલી છે? પહેલી સત્તા કઈ મેળવી છે તો કે મૂળભૂત હકોના ભંગ બદલ આદેશ હુકમ કરી શકે છે. જ્યારે વડી અદાલતને એમ લાગે કે ભાઈ કોઈ જગ્યાએ મૂળભૂત હકોનો ભંગ થાય છે, 6 હક, સમાનતાનો, સ્વતંત્રતાનો, ધાર્મિક સ્વતંત્રતાનો, શોષણ વિરોધી, સાંસ્કૃતિક, શૈક્ષણિક અને સૌથી છેલ્લો બંધારણીય ઇલાક, આ 6 હકોમાંથી કોઈ પણ હકનો ભંગ થતો હોય ત્યારે એ આદેશ કે હુકમ કરી શકે છે. હમણાં ગુજરાત રાજ્યની સરકારે એવો આદેશ આપે કે હાલો ભાઈ હવે મહિલાઓને મંદિરની અંદર ગર્ભગૃહમાં પ્રવેશ ઉપર પ્રતિબંધ. ગર્ભગૃહ એટલે ખબર પડે
કોઈ પણ મંદિરો અહીંયા મૂર્તિનું જ્યાં સ્થાપન કરેલું હોય એ ઓરડાને ગર્ભગૃહ કહેવાય. તો હમણાં ગુજરાત રાજ્યની સરકાર આવો કોઈ આદેશ બહાર પાડે, ઉદાહરણ છે, પાડ્યો નથી પણ આવો આદેશ બહાર પાડે તો એનાથી સમાનતાના હકનો ભંગ થાય છે, સ્વતંત્રતાના હકનો ભંગ થાય છે. અથવા તો ગુજરાત રાજ્યની સરકાર હમણાં જાહેરાત કરે કાલો ભાઈ હવેથી બધા લોકોએ શાકાહારી જ ભોજન લેવાનું, માંસાહાર ઉપર પ્રતિબંધ, તો આનાથી આપણી ખાવા પીવાની સ્વતંત્રતા છીનવાઈ જાય છે. તો આવો કોઈ પણ આદેશ હોય કે હુકમ હોય, એ આદેશ કે હુકમથી હકનો ભંગ થતો હોય તો એને રદ કરવાની સત્તા વડી અદાલત પાસે છે. બળતો અને સૌથી છેલ્લે કંપનીને લગતા કોઈ કેસ હોય અથવા લગ્નને લગતા, છૂટાછેડાને લગતા, ભરણ પોષણ, ભરણ પોષણ એટલે બે માણાના છૂટાછેડા થાય ત્યારે અદાલત દ્વારા અમુક રકમ નક્કી કરવામાં આવે, એ રકમ પતિ દેવે એની પત્નીને ચૂકવવાની થશે. જ્યારે છૂટાછેડા થાય ત્યારે ખાધા ખોરાકી દેશી ભાષામાં કેવું હતું, તો એને લગતા કોઈ કેસ હોય છૂટાછેડાના, લગ્નના, કંપનીને, આ બધા કેમ આવશે? દીવાની બાબતોમાં આવશે ને. ઉઘરાણીને લગતા હોય, જમીન સંપાદનને લગતા હોય, આ બધા કેસ આવશે શેમાં? દીવાની કેસમાં. તો આવા તમામ દીવાની કેસ વડી અદાલતમાં ચલાવવામાં આવશે અને તમામ પ્રકારના ફોજદારી કેસ, બળાત્કાર છે, હત્યા છે, અપહરણ છે, આ બધાય ફોજદારી અને દીવાની બંને પ્રકારના કેસ વડી અદાલતમાં ચલાવવામાં આવશે. તો હવે બાળકો આપણે જ્યારે નેક્સ્ટ વિડીયોમાં ભેગા થશે ત્યારે વડી અદાલતની અન્ય સત્તાઓ વિશેની આપણે માહિતી મેળવશું. જય શ્રી કૃષ્ણ.